आज આપણે વાત કરવાના છીએ સંયોજકતા કે સંયોજકતા એટલે શું। તો લાસ્ટ લેક્ચરમાં આપણે જોઈ ગયા કે પરમાણુની ભિન્ન ભિન્ન કક્ષાઓમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી કેવી હોય છે, અલગ અલગ, અને પરમાણુની સૌથી બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યાને તમે શું કહેશો, સંયોજકતા ઇલેક્ટ્રોન। શું કહેશો, સંયોજકતા ઇલેક્ટ્રોન, બરાબર। અહીંયા આજે આપણે એક ચાર્ટ આપ્યો છે જેના અંદર હાઇડ્રોજનથી લઈને આર્ગોન સુધીના દરેક તત્વનું શું આપેલું છે, પરમાણુ ક્રમાંક અને તેમની બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા। થોડું રિવિઝન લઈને જો તમને તો કે કેન્દ્રમાં હોય પરમાણુનું, એમાં શું હોય, ન્યુટ્રોન અને પ્રોટોન, ન્યુટ્રોન અને પ્રોટોન પ્લસ એની આજુબાજુની કક્ષામાં શું હોય, ઇલેક્ટ્રોન, એની આજુબાજુની કક્ષામાં શું હોય, ઇલેક્ટ્રોન, એની આજુબાજુની કક્ષામાં શું છે, ઇલેક્ટ્રોન। કેન્દ્રમાં શું હોય, પ્રોટોન અને ન્યુટ્રોન, પરમાણુના કેન્દ્રમાં ન્યુટ્રોન અને પ્રોટોન, આજુબાજુની કક્ષામાં શું હોય, ઇલેક્ટ્રોન પરિભ્રમણ કરે, બરાબર। એવું આપણે લાસ્ટ લેક્ચરમાં ભણીને આવ્યા। અને કેન્દ્રમાં ન્યુટ્રોન અને બીજું શું હોય, પ્રોટોન, બરાબર। આ બે વસ્તુ હોય, આનું આપણે ધ્યાન રાખીશું। હવે આગળ આજે વાત કરવાની છે આપણે દરેક તત્વની, જેમાં હાઇડ્રોજનથી લઈને આર્ગોન સુધીનો આપણી જોડે ચાર્ટ છે, જેના અંદરથી આજે આપણે દરેકના પરમાણુ ક્રમાંક, ન્યુટ્રોનની સંખ્યા, ઇલેક્ટ્રોનની સંખ્યા અને બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા અને સંયોજકતા ઇલેક્ટ્રોનની આજે આપણે વાત કરવાના છીએ, બરાબર। હવે આજે જોઈએ આપણે તત્વ એક હાઇડ્રોજન, તો પરમાણુ ક્રમાંક 1, પરમાણુ ક્રમાંક 1, પ્રોટોનની સંખ્યા અને ઇલેક્ટ્રોનની સંખ્યા કેવી હોય, સરખી। પરમાણુ ક્રમાંક, પ્રોટોનની સંખ્યા અને ઇલેક્ટ્રોનની સંખ્યા, આ ત્રણ કેવી છે, સરખી, દરેક તત્વમાં કેવું હોય, સરખું। અલગ શું પડશે તો કે ન્યુટ્રોનની સંખ્યા। જુઓ, હાઇડ્રોજનમાં કોઈ પણ પ્રકારનો ન્યુટ્રોન નથી, બરાબર। એ જ પ્રમાણે જઈએ આગળ આપણે તો હિલિયમ, હિલિયમમાં પરમાણુ ક્રમાંક 2, પ્રોટોનની સંખ્યા 2, ન્યુટ્રોનની સંખ્યા 2 અને ઇલેક્ટ્રોનની સંખ્યા પણ કેટલી છે, 2। લિથિયમમાં વાત કરીએ તો 3, ઇલેક્ટ્રોનનો પરમાણુ ક્રમાંક 3, ઇલેક્ટ્રોન પ્રોટોનની સંખ્યા 3, પણ ન્યુટ્રોનની સંખ્યા 4 અને ઇલેક્ટ્રોનની સંખ્યા પણ કેટલી છે, 3। એટલે એની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે લિથિયમ માટે જોઈએ તો આપણે 1, કેમ કે 3 છે એટલે 2 અને 1 ભરાશે, પહેલી કક્ષામાં 2 અને છેલ્લી કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન, 1, એટલે એ શું થઈ જશે આપણા માટે, સંયોજકતા ઇલેક્ટ્રોન। હાઇડ્રોજનમાં તો એક જ ઇલેક્ટ્રોન, એટલે આપણા માટે સંયોજકતા ઇલેક્ટ્રોન કેટલું થઈ ગયું, 1। એ જ પ્રમાણે આગળ જાઓ તો આપણે વાત કરીએ કાર્બનની, કાર્બનનો પરમાણુ ક્રમાંક 6, પ્રોટોનની સંખ્યા 6, ઇલેક્ટ્રોનની સંખ્યા 6, પણ આપણે વાત કરીએ 6 પરમાણુ ક્રમાંક, તો ઇલેક્ટ્રોનની વહેંચણી કઈ રીતે થશે, 2 અને 4, ઇલેક્ટ્રોન રચના શું હોય, 2 અને 4, પહેલી કક્ષામાં કમ્પલસરી કેટલા આવે, 2। હવે આ જે 4 ઇલેક્ટ્રોન છે ને એ બંધ બનાવ્યા વગર, એટલે કે એની બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન છે, અને જેને આપણે શું કહીશું, સંયોજકતા ઇલેક્ટ્રોન। ઉદાહરણ લઈએ આપણે તો આને સમજવા માટે CH4, કારણ કે 4 હાઇડ્રોજન એ કાર્બન સાથે જોડાયેલા છે, કેમ કે કાર્બનની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે, 4, જેને આપણે શું કહીએ છીએ, મિથેન, બરાબર। એ જ પ્રમાણે તમે દરેક તત્વના અહીંયા હાઇડ્રોજનથી લઈને આર્ગોન સુધીનું જોઈ શકો। બસ એ વસ્તુ એટલું ધ્યાન રાખવાનું છે કે ન્યુટ્રોનની સંખ્યા અલગ છે, પરમાણુ ક્રમાંક, પ્રોટોનની સંખ્યા અને ઇલેક્ટ્રોનની સંખ્યા સેમ છે, અને સંયોજકતા ઇલેક્ટ્રોન તો આપણને ખબર જ છે કે બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનને શું કહીશું, સંયોજકતા ઇલેક્ટ્રોન। અને છેલ્લે આર્ગોન જોઈ લઈએ તો આર્ગોનનો પરમાણુ ક્રમાંક 18, પ્રોટોનની સંખ્યા 18, પણ ન્યુટ્રોનની સંખ્યા કેટલી છે, 22, ઇલેક્ટ્રોનની સંખ્યા કેટલી છે, 18। હવે આર્ગોનમાં કઈ રીતે ગોઠવાશે તો કે 2, 8 અને 8, 2 ને 8 10, 10 ને 8 18, બરાબર। પણ બાહ્યતમ કક્ષામાં કોઈ પણ પ્રકારનો ઇલેક્ટ્રોન બાકી રહેતો નથી, એટલે કે આર્ગોનની સંયોજકતા ઇલેક્ટ્રોન કેટલા તો કે 0, કેમ કે બાહ્યતમ કક્ષા પૂરી થઈ ગઈ ને, સ્થાયી થઈ ગઈ 8, એટલા માટે। આગળ આપણે વાત કરીએ, સંયોજકતા શૂન્ય હોઈ શકે, સંયોજકતા શૂન્ય હોઈ શકે, સંયોજકતા શૂન્ય હોય। નિષ્ક્રિય તત્વો પૈકી હિલિયમ પરમાણુની બાહ્યતમ કક્ષામાં 2 જ ઇલેક્ટ્રોન છે, જ્યારે નિષ્ક્રિય તત્વોમાં પરમાણુની બાહ્યતમ કક્ષામાં કેટલા છે, 8 ઇલેક્ટ્રોન છે। હિલિયમ નિષ્ક્રિય, કેમ કે ઇલેક્ટ્રોન કેટલા છે, 2, બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે, 0। એ જ પ્રમાણે આપણે નિષ્ક્રિય વાયુની તત્વોની વાત કરીએ, પરમાણુ, એમની બાહ્યતમ કક્ષામાં કેટલા છે, 8, એટલે આર્ગોન કહી શકો, એની બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન છે, બરાબર। પછી નિયોન લઈ શકીએ, બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન છે, અને એક લઈ શકીએ આપણે હિલિયમ, કેમ કે તેમને સંયોજકતા કેટલી થઈ જાય છે, 0, સંયોજકતા કેટલી થઈ જાય છે, 0। એટલે આ કેવા કહેવાય, નિષ્ક્રિય તત્વો। તત્વના પરમાણુની સંયોજવાની ક્ષમતા એટલે કે સમાન અથવા તો અસમાન તત્વના પરમાણુ સાથે પ્રક્રિયા દ્વારા અણુઓ બનાવવાની વૃત્તિ, જે સંપૂર્ણ ભરાયેલી બાહ્યતમ કક્ષા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કહી શકાય। કઈ કક્ષા ધરાવે છે, સંપૂર્ણ પ્રાપ્ત, અને આવી બાહ્યતમ કક્ષા અષ્ટક ધરાવે છે, શું ધરાવે છે, અષ્ટક। ને આવા આપણા કોષ્ટકમાં કેટલા છે તો કે 3, હિલિયમ, નિયોન અને આર્ગોન, જેમની બાહ્યતમ કક્ષામાં એક પણ ઇલેક્ટ્રોન નથી, અને સંયોજકતા ઇલેક્ટ્રોન કેટલા છે, 0। તે ઇલેક્ટ્રોનની ભાગીદારી અને ઇલેક્ટ્રોન મેળવી કે ગુમાવીને થઈ શકે છે। જેટલા ઇલેક્ટ્રોનની બાહ્યતમ કક્ષામાં ભાગીદારી થાય છે, આપલે થાય છે, તે સંખ્યા તત્વની સંયોજવાની ક્ષમતા એટલે કે સંયોજકતા કહે છે। બાહ્યતમ કક્ષામાં ઇલેક્ટ્રોન હશે તો તત્વ બીજા જોડે સંયોજન બનાવશે, ધારો કે HCl, Cl જોડે કેટલા ઇલેક્ટ્રોન ઓછો છે, Cl માઇનસ એટલે 1 ઇલેક્ટ્રોન ઓછો છે, અને હાઇડ્રોજન પ્લસ એટલે કે હાઇડ્રોજન 1 ઇલેક્ટ્રોન આપશે, એટલે શું બની જશે, HCl, બરાબર।
આ પ્રમાણે. એટલે આગળ વાત કરીએ આપણે. ઉદાહરણ તરીકે સોડિયમ, લિથિયમ પરમાણુ તેઓની બાહ્યતા કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન ધરાવે છે? એક ઇલેક્ટ્રોન ધરાવે છે. તે દરેક ઇલેક્ટ્રોન એક ઇલેક્ટ્રોન ગુમાવી શકે છે, તેથી તેઓની સંયોજકતા કેટલી છે? 1. મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ સંયોજકતા કેટલી છે તેમ કહી શકો તો 2 અને 3. મેગ્નેશિયમ કેટલા છે? 2 ઇલેક્ટ્રોન અને એલ્યુમિનિયમ મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ એટલે એલ્યુમિનિયમ માટે બી કેટલા છે? 3. મેગ્નેશિયમ 2 અને એલ્યુમિનિયમ 3. કારણ કે મેગ્નેશિયમની બાહ્યતા કક્ષામાં 2 અને એલ્યુમિનિયમની બાહ્યતા કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? 3. આગળ આપણે ડિસ્કશન થઈ ગયું છે. એ જ પ્રમાણે તમે આખા કોષ્ટકમાં જાઓ પરમાણુ ક્રમાંક 1 થી લઈને 18 સુધી તો તમને ખબર પડી જશે. આ તો આર્ગોન સુધી આપે છે. જો પોટેશિયમ લઈએ ને તો પોટેશિયમ 19 આવે, પરમાણુ ક્રમાંક 19. એટલે 2, 8, 8 અને 1 એની બાહ્યતા કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? 1. છેલ્લો 20 નંબરનો તત્વ કેલ્શિયમ, તો કેલ્શિયમમાં કેટલા આવશે? 20. તો 2, 8, 8 અને 2. તો કેલ્શિયમની બાહ્યતા કક્ષામાં કેટલા પરમાણુ ક્રમાંક? 2. તો કેલ્શિયમની સંયોજકતા કેટલી થઈ? +2. બરાબર. એ જ પ્રમાણે આગળ જઈએ તો આપણે ઇલેક્ટ્રોનની સંખ્યા તેમની ક્ષમતા અનુસાર મહત્તમ હોય ત્યારે સંયોજકતા જુદા પ્રકારે નક્કી થાય છે. ઉદાહરણ તરીકે ફ્લોરિનની બાહ્યતા કક્ષામાં કેટલા છે? 7. ફ્લોરિન લઈએ F. બરાબર. બાહ્યતા કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે. જુઓ, ફ્લોરિન પરમાણુની બાહ્યતા કક્ષામાં 7 ઇલેક્ટ્રોન છે. તેની સંયોજકતા 7 હોય. બરાબર. કેટલા હોય? ઇલેક્ટ્રોન ગુમાવવાને બદલે સહેલાઈથી 1 ઇલેક્ટ્રોન મેળવી શકે છે, કેમ કે પરમાણુ ક્રમાંક 9 છે. 7 ગુમાવવા કરતાં 1 મેળવી લેવું કેવું હોય? સરળ હોય. એટલે 7 અને 1 જો મેળવી લે તો કેટલા થઈ જશે? 10 અને 10 એટલે શું થઈ જાય? 2 અને 8 એટલે કેવું થઈ જાય? સ્થાયી. સેમ એઝ નિયોન. નિયોન જેવી પરમાણુ ઇલેક્ટ્રોન રચના થઈ જાય. બરાબર. આગળ વાત કરીએ આપણે. તેઓની સંયોજકતા અષ્ટક 8માંથી 7 ઇલેક્ટ્રોન બાદ કરી નક્કી કરવામાં આવે છે. અને આ પ્રકારે ફ્લોરિન સંયોજકતા કેટલી થઈ જાય છે? 1. કેટલી થઈ જાય છે? 1. કેમ કે પરમાણુ ક્રમાંક 9, 2 અને 7. 1 ઇલેક્ટ્રોન જો આવી જાય એટલે કે જે આપણી નોર્મલ છે શું હોય? 2, 8 તો છે કેટલું? 7. 1 ઇલેક્ટ્રોન ઘટે છે. જો 1 ઇલેક્ટ્રોન કંઈકથી મેળવી લે તો આ સ્થાયી થઈ જાય. કેવું થઈ જાય? સ્થાયી. એટલે 7 ગુમાવવા કરતાં 1 મેળવી લેશે એટલે ફ્લોરિન 9 ને 1 કેટલા થઈ જશે? 10 અને સ્થાયી થઈ જાય. ઇલેક્ટ્રોન રચના કેવી થઈ જાય? સ્થાયી. એટલા માટે ફ્લોરિન પર F- આવે છે. શું આવે છે? F-. બરાબર. અને તેમની બાહ્યતા કક્ષામાં ઇલેક્ટ્રોનના આધારે જ તે +- વીજભારની પણ તમને ક્લિયર થઈ જશે. નિયોન પર કેટલો વીજભાર છે? 0. કેમ કે ઇલેક્ટ્રોન ગુમાવતો નથી અને મેળવશે પણ નહીં, કેમ કે 2 અને 8 નિયોન. જ્યારે સોડિયમની વાત કરીએ આપણે, સોડિયમ તો એને તો સોડિયમ કેટલો છે? પરમાણુ ક્રમાંક 11. તો શું છે? ઇલેક્ટ્રોન છે 2, 8 અને 1. બાહ્યતા કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે? 1. એટલે સોડિયમ 1 ઇલેક્ટ્રોન ગુમાવીને પ્લસ બને છે, એને પ્લસ. સેમ આપણે લઈએ તો કેલ્શિયમ માટે લઈએ. કેલ્શિયમ કેટલા છે? 20. તો 2, 8, 8 અને 2. બાહ્યતા કક્ષામાં કેટલા છે? 2. એટલે એનો આયન કયો આવશે? આયન શું બનશે? +2. 2 ઇલેક્ટ્રોન ગુમાવીને સ્થાયી બની જશે Ca+2 કેલ્શિયમ. એ જ પ્રમાણે પોટેશિયમમાં કહી શકો K+. બરાબર. આ તો 1 થી 20ની વાત થઈ. આ જ પ્રમાણે આખા આવત કોષ્ટકમાં તમે અલગ અલગ તત્વોની સંયોજકતા ઇલેક્ટ્રોનના આધારે તેનો વીજભાર નક્કી થાય છે, જેથી તમને તેના સંયોજકતા ઇલેક્ટ્રોનનો પણ ખ્યાલ આવશે. બરાબર. એટલા માટે મેં પહેલા લેક્ચરમાં કીધું હતું કે ઓછામાં ઓછા 1 થી 20 તત્વોના પરમાણુ ક્રમાંક ઇલેક્ટ્રોન રચના તમને આવડવી જોઈએ. બરાબર. આજ અહીંયા સુધી રાખીએ છીએ. કાલે પરમાણુ ક્રમાંક અને દળ ક્રમાંકની વધારે ઊંડાણપૂર્વકની સમજ મેળવીશું.